असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा अमृतं गमय। ॐ शान्ति शान्ति शान्ति। ॐ श्री गणेशाय नमः। श्री गुरुभ्यो नमः। श्री गुरुभ्यो नमः। हरि બધાના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. જય શ્રી કૃષ્ણ બધાને. કાલે આપણે ચર્ચા કરી કે સ્વાર્થાનુમિત્તિ પરાર્થાનુમિત્યોર લિંગ પરામર્શ એવ કરણમ તસ્માત લિંગ પરામર્શો અનુમાન. અને એના પદકૃત્યમાં પણ જોયું હતું, ઘણા કહેતા હતા વૃદ્ધ નૈયાયિકો કે ભાઈ જ્ઞાયમાનમ લિંગમ કરણમ, હે જ્ઞાયમાન લિંગ જો હે વો કરણ હે, મને વર્તમાન કાલ જિસ લિંગ કા હો, વર્તમાન કાળમાં જે હેતુને જણાતો હોય એવા લિંગને અનુમિતિ પ્રત્યે શું માન્યું? કરણ. શું માન્યું? તો એને કરણ માન્યું. તો પછી પેલો અતીત ધુમાતવાળી જે વાત છે તો ત્યાં પછી તમે એવું માનો તો અનુમિતિ થાય નહીં. ઈયમ યજ્ઞશાલા વહનિમતી આસીત અતીત ધુમાત. ભાઈ તમારી પાસે બુક છે ને, પુસ્તકમાંથી જુઓ. અતીત ધુમાતમાં ના થાય એટલા માટે. આગળ હવે જે વ્યાપ્તિ જ્ઞાન જ અનુમાન છે, લાસ્ટમાં આપણે વાત કરી. હવે કહે છે લિંગમ ત્રિવિધમ. એ લિંગ ત્રણ પ્રકારે છે. જે હેતુની વાત કરીને આપણે, હે હેતુ વ્યાપ્તિ જ્ઞાન શું થયું? અનુમાન. તસ્માત લિંગ પરામર્શો અનુમાનમ. આવું નૈયાય નવ્ય નૈયાયિકો માને છે. કોણ માને છે? લિંગ પરામર્શો અનુમાનમ. લિંગનું જે પરામર્શ થાય કે તા જ્ઞાન થાય, અને કેવું લિંગ વ્યાપ્તિથી વિશિષ્ટ એવા જે લિંગનું જ્ઞાન થાય હે એને શું કહેવાય? અનુમાન. લિંગ પરામર્શો અનુમાન. હવે એમાં જે લિંગ છે, લિંગ એટલે હેતુ. લિનમ અર્થમ ગમયતી ઇતિ લિંગમ. લિંગ એટલે તો એ હેતુ. જેમ પર્વતો વહનિમાન ધુમાન, તો હેતુ કેટલા પ્રકારે છે? તો કે હેતુ ત્રણ પ્રકારે છે. હેતુ કયા કયા? તો મૂલકાર લખે છે લિંગમ ત્રિવિધમ અન્વય વ્યતિરેકી કેવલાન્વયી કેવલ વ્યતિરેકી ચેતી. લિંગ ત્રણ પ્રકારે. પેલું કયું છે? અન્વય વ્યતિ રે કી. કી રસ્વ કે દીર્ઘ? કારણ કે લિંગમનું શું છે? વિશેષણ છે. સમજાણી વાત? વારી વારીણી વારીણી એમ રૂપો ચાલે ને. તો અન્વય વ્યતિરેકી લિંગ. લિંગ એટલે હેતુ. એ હેતુ અન્વય અને વ્યતિરેકી. તો પહેલાં તમે સમજી લો કે અન્વય એટલે શું અને વ્યતિરેક એટલે શું. તો અન્વય અને વ્યતિરેક. અન્વય એટલે તત્સત્વે તત્સત્વમ તત્સત્વે તદભાવે તદભાવે તદભાવ એટલે કે અભાવ. તત્સત્વે તત્સત્વમ તદભાવે તદભાવ. જેમ કે દંડ સત્વે દંડ સત્વે ઘટસત્વમ. દંડ સત્વે અને દંડાભાવે દંડાભાવે ઘટાભાવ. જો ભાઈ દંડ હોય તો ઘટ થાય. દંડ એટલે પેલા ચાકડા ઉપર માટીનો જ્યારે ઘડો બનાવવાના હોય ને ત્યારે ચડાવે, પછી દંડથી જે ભ્રમી થાય ગતિ આપે છે ને,
એટલે દંડ હોય તો ઘડો થાય, દંડ ન હોય તો ના થાય. દંડની જગ્યાએ હાથથી ગતિ આપે તો હાથ પણ એક દંડ જ થઈ. દંડનો જ આકારની વાત છે ને, દંડનું કામ કરે એ દંડ ટૂંકમાં આપણે ત્યાં એ વાંચા. તો દંડ તત્સત્વે, તત્સત્વ દંડ હોય તો ઘડો હોય, દંડ ન હોય તો ઘડો ન હોય. તો આ બેનો શું થયો? અન્વય, અનુ પાછળ પાછળ, અય ગતિ, યત્ર યત્ર ધૂમઃ તત્ર તત્ર. ધૂમ કોને ફોલો કરે છે? જ્યાં જ્યાં આવી કે તું તારો તો પીછો મૂકી સદની. અન્વય અનુ પશ્ચાત, અયનમ અયહ ગતિ કરવી, પાછળ પાછળ ગતિ કરે કે તારો પીછો ના મૂકું. તો એ અન્વય વ્યાપ્તિ થઈ. કઈ થઈ? અને તું ના હોય તો હું પણ ના હોઉં. વહન્ય ભાવે ધૂમા ભાવ, યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર. એટલે અહીંયા તમે અમે આની જેમ જોડી શકો, અહીંયા યત્ર ધૂમઃ તત્ર વહની. અહીંયા કોણ ફોલો કરે છે? અન્વય. વહનીને ફોલો કોણ કરે છે? ધૂમ. તો આ અન્વય વ્યાપ્તિ થઈ. શું થઈ? આ અને વ્યતિરેક વ્યાપ્તિ શું? તો કે યત્ર યત્ર વહન્ય ભાવ, વહન્ય ભાવ તત્ર તત્ર ધૂમા ભાવ. જ્યાં જ્યાં વહનીનો અભાવ હોય ત્યાં ત્યાં ધૂમનો અભાવ હોય. એમનેમ ક્યાંય ધુવાળા નીકળતા જોયા તમે વહની વગર? એટલે અન્વયનો અર્થ થાય અનુ પશ્ચાત અયનમ ગતિહિ વગેરે જે કરીએ એમ. એ મારી રીતે તમને સમજાયું અર્થ. અન્વય એટલે એ જ તત્સત્વે તત્સત. અચ્છા, વ્યતિરેક શબ્દનો મિનિંગ શું થાય? વ્યતિરેક શબ્દનો મિનિંગ થાય અભાવ. વ્યતિરેકનો મિનિંગ શું થાય? અભાવ. તો પછી એને વિરુદ્ધમાં આ શું થયું? ભાવની વાત થઈ કે નહીં? ભાવ એટલે એની સત્તા હોવું. હા, અન્વય એટલે ભાવ અને વ્યતિરેક એટલે એટલે એનો એ હોય તો પેલું હોય ને, પેલું ન હોય તો પેલું ન હોય. તત્સત્વે તત્સત્વ, ઈ હોય તો ઈ હોય, ઈ ન હોય તો ઈ ન હોય. આપણે સૌરાષ્ટ્રમાં ઈ કહે, ઈ ના ઈ. તો અન્વય વ્યાપ્તિ સમજાણી અને વ્યતિરેક વ્યાપ્તિ તમને સમજાણી. વ્યતિરેક એટલે અભાવ. તો લિંગ ત્રણ પ્રકારના, કોઈક લિંગ અન્વય વ્યતિરેકી હોય એટલે કે આ બે વસ્તુ એમાં ઘટતી હોય. જેમ કે પર્વતો વહની માન, તો અન્વયથી પણ વ્યાપ્તિવાળો હોય અને વ્યતિરેકથી પણ વ્યાપ્તિવાળો હોય. જેમ કે ધૂમ, યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર, તો અન્વય વ્યાપ્તિ ઘટી ધૂમમાં અને યત્ર યત્ર વહની ભાવ તત્ર તત્ર. તમને એમ થાય કે યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની, આ અન્વય વ્યાપ્તિ. તો અન્વયમાં જે સાધન છે ને એ વ્યાપ્ય છે. અન્વયમાં સાધન એટલે હેતુ, હેતુ ધૂમ છે ને એ શું છે? વ્યાપ્ય છે. અન્વયે સાધનમ વ્યાપ્યમ અત્ર. અન્વયમાં સાધન શું છે? પણ એનું જે વ્યતિરેક વ્યાપ્તિ કરો ત્યારે જે સાધ્ય છે એ વ્યાપ્ય થાય. વ્યતિરેકમાં સાધ્ય શું છે? એ વ્યાપ્ય થઈ ગયું. ના શું થઈ ગયું? વ્યાપક. વ્યાપ્યસ્ય ઉચ્ચારણ પૂર્વમ વ્યાપકસ્ય તતઃ પરમ. પેલા વ્યાપ્ય હોય ને પછી શું હોય? વ્યાપ્યસ્યોચ્ચારણ પૂર્વમ વ્યાપકસ્ય તતઃ પરમ. અન્વયે સાધનમ વ્યાપ્યમ સાધ્યમ વ્યાપકમ ઉચ્યતે. અન્વય વ્યાપ્તિમાં, અન્વયે સાધનમ વ્યાપ્યમ, અન્વય વ્યાપ્તિમાં સાધન શું હોય છે? અને સાધ્યમ વ્યાપકમ ઉચ્યતે. સાધ્યાભાવોન્યથા, એનાથી વિપરીત જેવો હોય એ આ જે છે એ અહીંયા શું થઈ જાય? વ્યાપ્ય. અને અહીંયા શું થઈ ગયું? આ યાદ રાખવાનું, વ્યાપ્ય વ્યાપક, વ્યાપ્ય વ્યાપક. પણ અન્વય વ્યાપ્તિમાં હેતુ એ વ્યાપ્ય હોય, વ્યતિરેક વ્યાપ્તિમાં હેતુનો અભાવ એ વ્યાપક થઈ જાય. એટલે વ્યાપ્ય વ્યાપક, વ્યાપ્ય વ્યાપક.
તો અન્વય વ્યાપ્તિ સમજાણી તમને, વ્યતિરેક વ્યાપ્તિ સમજાણી. ખ્યાલ આવ્યો કે અન્વયથી વ્યાપ્તિવાળું હોય એને અન્વય વ્યાપ્તિ કહેવાય, વ્યતિરેકથી વ્યાપ્તિવાળું હોય એને વ્યતિરેક. એટલે જો લિંગમ ત્રિવિધમ છે, હે, ત્રણ પ્રકાર. અન્વય વ્યતિરેકી, એક લિંગ કેવું હોય? અન્વય વ્યતિરેકી, એટલે કે એમાં અન્વય અને વ્યતિરેક બે ઘટતું હોય. જેમ કે આમાં પર્વતો, હનુમાન, ધુમા, તેમાં ઘટે છે, ઘટે છે ને? પર્વતો, હનુમાન, ધુમાતમાં ઘટે છે ને? બીજું હોય છે કેવલ અન્વય, કેવલ અન્વય, ખાલી એક લિંગ એવું હોય છે એમાં અન્વય જ થાય, એને વ્યતિરેક વ્યાપ્તિ ના થાય. અને ત્રીજું હોય છે કે એમાં કેવલ વ્યતિરેકી, એનો અભાવની જ વ્યાપ્તિ થાય, એટલે કે કેવલ વ્યતિરેકી. એટલે પહેલું અન્વય વ્યતિરેકી, બીજું કેવલાન્વય, અને ત્રીજું બરોબર. હવે એમાં આગળ જોઈએ છે, અન્વયેન વ્યતિરેકેણ ચ વ્યાપ્તિમત અન્વય વ્યતિરેકી. અન્વયથી અને વ્યતિરેકથી જે વ્યાપ્તિવાળો હોય એને અન્વય વ્યતિરેકી હેતુ કહેવાય. ખબર પડી? ઉદાહરણ તરીકે આપણે શું જોયું? આ જ જે તમને જેમને ઉદાહરણ આપ્યું ને એ જ. એટલે જો એમાં લખ્યું ઉદાહરણ તરીકે, શું લખ્યું? વહનૌ સાધ્યે ધૂમવત્વમ યદા હેતુ, એવું અધ્યાયથી લઈ લો. વહનૌ સાધ્યે, પર્વતો વહની માન ધૂમાત, તો શું લખ્યું? વહનૌ સાધ્યે, એટલે વહની એ સાધ્ય હોતે છતે, સપ્તી સપ્તમી છે. વહનૌ સાધ્યે, હે, એટલે વહની સાધ્ય હોય ત્યારે, ધૂમવત્વમ એટલે કે ધૂમ જ્યારે હેતુ હોય ત્યારે. ધૂમવત્વમ, ધૂમ શું છે? અહીંયા હેતુ છે. એટલે કે છે અન્વયેન વ્યતિરેકેણ જ વ્યાપ્તિમત અન્વય વ્યતિરેકી યથા વહનૌ સાધ્યે ધૂમવત્વમ, જેવી રીતે વહની સાધ્ય હોય ત્યારે ધૂમવત્વ એ શું છે? હેતુ છે. ઊભા થઈને વાંચી શકાશે આપણે, હે, તો સમજાણું પેલું અન્વય વ્યતિરેકી બધાને, છોકરા સમજાણું ને, તો આગળ વધીએ. જો યત્ર ધૂમસ તત્ર અગ્નિ યથા મહાનસમ ઇતિ અન્વય વ્યાપ્તિ, હે, યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર અગ્નિ યથા, તો અન્વય વ્યાપ્તિ થઈ. યત્ર વહની નાસ્તી, એટલે કે વહન્ય ભાવ, યત્ર તત્ર ધૂમોપિ નાસ્તી, જ્યાં વહની નથી ત્યાં યથા મહાહ્રદ, જલહ્રદ એટલે કે તળાવ, જલાશય, તો આ વ્યતિરેક વ્યાપ્તિ થઈ. ખબર પડી બધાને? હે, સરસ. હા, મશીનમાંથી ધુવાળા નીકળે તો નીચે અગ્નિનો તો પ્રતાપ હોય જ ને. મશીન પણ કોઈ ચાલતું હોય, અગ્નિ વગર ધુવાળા નીકળે નહીં. હા, એ વાત સાચી છે કે પેલા જે પેલું કહે, પણ એને કેને પ્રકારે અગ્નિના માધ્યમથી જ થાય છે. ક્યાંય પણ તમે જો, ભલે ડાયરેક્ટ તમને અગ્નિ ના દેખાડતો, પણ ઇનડાયરેક્ટ ત્યાં અગ્નિ તો હોય જ છે ને. વીજળી હોય છે, ઇલેક્ટ્રિકસિટી હોય છે. ઇલેક્ટ્રિકસિટી શું છે? વિદ્યુત જ છે ને, અગ્નિ જ છે ને. હા, તો બેટા એક પ્રકારની વરાળ છે, આપણે એને ધુવાળા કહીએ છીએ. પણ આપણે તો અહીંયા અને આમ જોવા જઈએ તો અહીંયા પર્વત આવછીન અગ્નિ જે છે, યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની, એવું જે ઉદાહરણ છે ત્યાં આપણે પર્વત સંબંધી જ વાત છે. એ ધૂમને તમે બીજે ના લઈ જાઓ, અથવા રસોડાની જે સંબંધી વાત છે એ છે. અને અથવા ઘણાને બરફમાંથી ખબર છે કે બરફમાંથી એક પ્રકારના ઓલે વરાળ જેવું નીકળતું હોય છે, તો એ અગ્નિ નથી ત્યાં તમને દેખાતો. તો એને આપણે આ પર્વતમાં આપણે જે સિદ્ધ કરીએ છીએ, મહાનસમાં જે ધૂમ છે એ ધૂમની વાત નથી ત્યાં, એમ એ સમજવાનું એ રીતે. હે, એ જ સમજાયું? અચ્છા, હા, તો એટલે જ કહું, અન્વય હોય તો વ્યતિરેક આવવાનું જ છે, એવું છે, જરૂરી નથી. હમણાં આગળ જો કેવળ વ્યતિરેક આવશે ને, એમાં તમને ખબર પડશે. અન્વય એટલે શું? અન્વય વ્યાપ્તિ કોને કહેવાય? તત્સત્વે તત્સત્વમ, તે હોય તો તે હોય અને તદ અભાવે. એટલે કે આમ જોવો જ, કાર્ય સત્વે
તત્સત્વે તત્સત્વ, જેમ કે દંડ સત્વે ઘટસત્વ, કારણ છે તો કાર્ય છે, કારણ છે તો કારણ નથી તો કાર્ય, કાર્ય કારણનું જે એક પ્રકારનો એકબીજાની જે અપેક્ષા એ અન્વય વ્યાપ્તિ થઈ અને એ જ વ્યતિરેક વ્યાપ્તિ થઈ. કાર્ય કારણ ન હોય તો કાર્ય હોય, કારણ સત્વે કાર્ય સત્વ એમ પણ તમે જોડી શકો, કારણ સત્વે અને કારણા ભાવે કાર્યા ભાવ. ખબર પડી? તો ધૂમ સત્વે યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની, અન્વય વ્યતિરેક અન્વય, અને યત્ર ધૂમો નાસ્તે યત્ર વહની નાસ્તે તત્ર, આ શું થઈ? વ્યતિરેક વ્યાપ્તિ, અન્વય વ્યાપ્તિ અને વ્યતિરેક વ્યાપ્તિ, ખ્યાલ આવ્યો? તો આવું અન્વય વ્યાપ્તિવાળો પણ ધૂમ થાય છે, જો તત્સત્વે તત્સત્વ પણ ઘટે છે અને વ્યતિરેક વ્યાપ્તિવાળો પણ ધૂમ થાય છે વન્ય ભાવે. તો અન્વય એનો વ્યતિરેક એણ છે વ્યાપ્તિ મત એતાદૃશ કહ હેતુ ધૂમ હેતુ તસ્માત ધૂમ હેતુ અન્વય વ્યતિરેકી. પારસભાઈ શું શું કરો છો તમે? એને પેલા હાથમાં બીજું શું હતું ખોળામાં, અને તમે બે કંઈક બીજું જોતા હતા ને, બીજું હતું ભાઈ અહીંયા ધ્યાન રાખો, હા અહીંયા ધ્યાન રાખો, આ પછી નહીં મળે, આ પાઠ છૂટી જશે. તો કારણ સત્વે અને કારણા ભાવે આ થયું અન્વય વ્યતિરેકી હતું ધૂમ. અને એટલે એ જ લખ્યું જુઓ ને, અન્વયને વ્યતિરેકણ છે વ્યાપ્તિ મત અન્વય વ્યતિરેકી યથા વહનવ સાધ્ય ધૂમવત્વ, યત્ર ધૂમસ તત્ર અગ્નિ યથા મહાન સમિતિ અન્વય વ્યાપ્તિ, યત્ર વહની નાસ્તી તત્ર ધૂમોપી નાસ્તી યથા મહારદયતિ વ્યતિરેક. ખબર પડી? જો એનું પદકૃત્ય વાંચીએ ને, અન્વય વ્યતિરેકીનો લક્ષણ આહ, કે છે અન્વય અને વ્યતિરેકીનું લક્ષણ હવે કહે છે. શું કહે છે? અન્વયેન ઇતિ, એટલે કે અન્વયેન વ્યતિરેકીણ છે વ્યાપ્તિ મત અન્વય વ્યતિ. ખબર પડી? તૃતીયાયાહ પ્રયોજ્યત્વમ અર્થ, એટલે અન્વયેન વ્યતિરેકેણ, એમાં તૃતીયા છે ને એનો અર્થ કર્યો. અન્વયેન એટલે કે તૃતીયાનો અર્થ શું કર્યો? પ્રયોજ્યત્વ, એટલે અન્વય પ્રયોજ્ય, વ્યતિરેકેણ એટલે વ્યતિરેક પ્રયોજ્ય, એટલે કે એનાથી પ્રયોજિત થતી એવી જે વ્યાપ્તિ વાળો એવો હેતુ, અન્વય પ્રયોજ્ય વ્યતિરેક પ્રયોજ્ય. સાધ્ય સાધનયોહો સાહચર્યમ અન્વયઃ, પદકૃત્યકાર તમને હજી સ્પષ્ટતા કરે છે. અન્વય વ્યાપ્તિ કોને કહેવાય? અન્વય કોને કહેવાય? કે જે આપણે વ્યાપ્તિની વાત કરીને એ જ વસ્તુ છે. પણ અહીંયા શું લખ્યું છે? સાધ્ય સાધનયોહો, શું લખ્યું? સાધ્ય સાધનયોહો, સાધ્ય સાધનયોહો સાહચર્યમ અન્વયઃ. જેમ કે અહીંયા સાધ્ય કોણ છે? પર્વતોહનિમાન ધૂમાત્મા વહની, સરસ. વહની શું છે? સાધ્ય. સાધન કોણ છે? ધૂમ. તો વહની ધૂમયોહો સાહચર્યમ, અહીં અન્વય વ્યાપ્તિ થઈ, બેનું સાહચર્ય છે. હા, એટલે પદકૃત્યમાં લખ્યું જો, સાધ્ય સાધનયોહ સાહચર્યમ અન્વયઃ લખ્યું. તદ અભાવયોહો સાહચર્યમ, અને એના અભાવના સાહચર્યને શું કહેવાય? બસ, સાધ્ય સાધનયોહો સાહચર્યમ અન્વયઃ, અને તદ અભાવયોહો, તદ ભાવયોહો એટલે એના અભાવના સાહચર્યને શું કહેવાય? તો એનું અભાવનું સાહચર્ય પણ છે ને, યત્ર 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 વહન્ય ભાવ, યત્ર યત્ર વહન્ય ભાવ તત્ર તત્ર. તો સાધ્ય અને સાધનનું જે સાહચર્ય છે એને અન્વય વ્યાપ્તિ કહેવાય, અને સાધ્ય અને સાધનના અભાવના સાહચર્યને શું કહેવાય? કારણ કે અભાવનો મિનિંગ જ વ્યતિરેક થાય, તો વ્યતિરેક વ્યાપ્તિ જ કહેવાય ને. હે, સમજાણી વાત? સાવ સહેલી છે. સમજાણું ભાઈ? પોરસભાઈ સમજાય? સ સમજાય ને? હેડો તાર ચો પહોંચ્યા? હા.
તો સાધ્ય સાધનયો સાહચર્ય અન્વય તદભાવયો સાહચર્ય વ્યતિરેક. ગૌરવ ખબર પડી? હા. તથા ચ અન્વય પ્રયોજ્ય વ્યાપ્તિ મત, એટલે કે અન્વયથી પ્રયોજિત એવી વ્યાપ્તિવાળો અન્વય પ્રયોજ્ય વ્યાપ્તિ મત, વ્યતિરેક પ્રયોજ્ય વ્યાપ્તિ મત, અન્વય વ્યતિરેકી, અન્વય વ્યતિરેકી જે લિંગ છે, જે હેતુ છે, અન્વય વ્યતિરેકી લિંગ છે એનું એક સંસ્કૃત ભાષામાં લક્ષણ જેવું બતાવ્યું. અન્વય પ્રયોજ્ય વ્યાપ્તિ મત્વે સતી વ્યતિરેક પ્રયોજ્ય વ્યાપ્તિ મત્વમ અન્વય વ્યતિરેકીત્વમ. ખબર પડી? એટલે એ જ છે. જો અન્વય પ્રયોજ્ય વ્યાપ્તિ મત વ્યતિરેક થ, ખબર પડી ગઈ? આગળ કેવલ વ્યતિરેકીણી અતિવ્યાપ્તિ વારણાય અન્વયે ન. હવે એમ કે છે ભાઈ, તમે અન્વય વ્યતિરેકીનું લક્ષણ શું બનાવ્યું? નિકેણ જ વ્યાપ્તિ મત અન્વય વ્યતિરેકી. સરસ. શું લક્ષણ બનાવ્યું? અન્વયેન વ્યતિરેકેણ ચ વ્યાપ્તિમત અન્વય વ્યતિરેકી, કે અન્વયથી અને વ્યતિરેકથી જે વ્યાપ્તિવાળું હોય એને શું કહેવાય? અન્વય વ્યતિરેકી. તો કે છે અન્વયેન પદ કાઢ નાખો ને ભાઈ, વ્યતિરેકેણ ચ વ્યાપ્તિમત અન્વય વ્યતિરેકી એવું કહી દો ને. યત્ર યત્ર વન્ય ભાવ તત્ર તત્ર ભાવ એવું કહી દો ને. તો કે વાત સાચી છે, અન્વય કાઢી નાખે તો વ્યતિરેકી તો જોવા મળે, પણ કેવળ વ્યતિરેકી જે ઉદાહરણ આવશે ને એમાં અતિવ્યાપ્તિ આવશે, એટલે એના વારણ માટે શું આપવું પડે? અન્વય. એને ખબર પડી? જરામ ન ખબર પડી તને? અન્વય અને વ્યતિરેકીના લક્ષણમાં અન્વય શબ્દ કાઢી નાખો, ખાલી વ્યતિરેકથી વ્યાપ્તિવાળો હોય એને અન્વય વ્યતિરેકી કહેવાય જોઈએ એવું કહેવામાં આવે તો વ્યતિરેક વ્યાપ્તિનું જે આપણે લક્ષણ ભણશું એમાં પણ આ લક્ષણ જતું રહેશે. એની અતિવ્યાપ્તિના વારણ માટે અન્વય એને પદ આપ્યું છે. જો એમાં લખ્યું છે કેવલ વ્યતિરેકીણી અતિવ્યાપ્તિ વારણાય અન્વય એને. આગળ પછી કેવલાન્વયની વ્યભિચાર વારણાય વ્યતિરેકેણ ઇતિ, વ્યતિરેક પદ કાઢ નાખો, અન્વયે ન વ્યાપ્તિમત અન્વય વ્યતિરેક એવું લક્ષણ બતાવે તો શું થાય? તો કેવલ વ્યતિરેકી જે આપણે કેવલાન્વયી જે બનાવશું લક્ષણ એમાં અતિવ્યાપ્તિ જશે એના વારણ માટે. તથા ચ અન્વય વ્યાપ્તિ ઉપદર્શિતા એવ, અન્વય વ્યાપ્તિ તમને બતાવી જ દીધી છે, ખબર છે ને? કઈ અન્વય વ્યાપ્તિ હતી? સાધ્યાભાવવત અવૃત્તિત્વ આપી છે ને, સાધ્યાભાવવત. આગળ એટલે અન્વય વ્યાપ્તિ તો અમે તમને એ કે બતાવી દીધી છે. કદાચ તમને અન્વય વ્યાપ્તિનું લક્ષણ તમે પાછું માગો તમારું નક્કી નહીં, કારણ કે તમે લોકો તો કે બહુ સ્વાધ્યાય કરતા હોય, બહુ વાંચન કરતા હોય, સમય આટલોય ના બગાડતા હોય, એટલે કદાચ તમે પાછું કે અન્વયનું લક્ષણ માગો. એટલે કે એ છે કે સાધ્યા ભાવત અવૃત્તિત્વ એ અન્વય વ્યાપ્તિ તો તમને બતાવી દીધી છે. કઈ? સાધ્યા ભાવવત અવૃત્તિત્વ આ વ્યાપ્તિનું જ લક્ષણ છે છોકરાઓ. સાધ્યો વહની, સાધ્યા ભાવ વન્ય ભાવ, વન્ય ભાવવત કોણ થયું? જલરદ. ન્યા વૃત્તિ કોણ છે? મીન સેવાલાદી. અવૃત્તિત્વ કેમાં ગયું? ધૂમમાં ગયું ને. સમજાય છે ને આ લક્ષણ કેવી રીતે આમાં જાય છે? સાધ્ય કોણ છે? સાધ્યા ભાવ. સાધ્યો વહની, સાધ્યા ભાવ વન્ય ભાવ, વન્ય ભાવ સાધ્યમ સાધ્યાભાવ વન્ય ભાવવત જલરથ, વૃત્તિત્વ મીન સેવાલાદો. જલરથ છે એમાં મીન અને સેવાલ વગેરે હોય કે નહીં? તો એ વૃત્તિ કહેવાય ને, વૃત્તિ એટલે રહેનાર છે ને, તો વૃત્તિત્વ મીન સેવાલાદીમાં ગયું. અવૃત્તિત્વ કેમાં ગયું? ધૂમમાં. તો સાધ્યાભાવત અવૃત્તિત્વ ધૂમમાં ગયું કે નહીં? તો અન્વય વ્યાપ્તિ, અન્વય વ્યાપ્તિ એમાં ઘટી કે નહીં? હા, પાછું સમજાવું. સાધ્ય સાધ્યા ભાવ, સાધ્યા ભાવવત વૃત્તિત્વ અવૃત્તિત્વ ઇતિ કૃત્વા લક્ષણ સમન્વય. પાછું પૂછું. સાધ્યમ સાધ્યા ભાવ, સાધ્ય ભાવવત વૃત્તિત્વ અવૃત્તિત્વ થઈ ગયું.
સાધ્યમ સાધ્ય ભાવ સાધ્ય ભાવવત વૃત્તિત્વ અવૃત્તિત્વ સાધ્ય ભાવવત અવૃત્તિત્વ ઇતિ અન્વય વ્યાપ્તિ ઉપદર્શિતા એવ જો લખ્યું છે કે તમને ભાઈ પહેલાં જ ખબર કહી દીધું છે. તમે વિદ્વાનો છો, તમને પાછું યાદ કરવાની જરૂર નથી, કારણ કે તમે તો ખૂબ જ વાંચન કરતા હોય એટલા માટે. આગળ તો વ્યતિરેક વ્યાપ્તિનો તો કહી દો ભાઈ, તો ચાલો કહી દે. વ્યતિરેક વ્યાપ્તિશ્ચ, તો વ્યતિરેક વ્યાપ્તિ શું છે? સાધ્યાભાવ વ્યાપકી ભૂતાભાવ પ્રતિયોગિત્વ. વ્યતિરેક વ્યાપ્તિનું શું લક્ષણ બતાવે છે? સાધ્યા ભાવ વ્યાપકી ભૂતા ભાવ પ્રતિયોગિત્વ. વ્યતિરેક વ્યાપ્તે હે લક્ષણ, કેનું લક્ષણ છે? વ્યતિરેક વ્યાપ્તે હે સાધ્યાભાવવત અવૃત્તિત્વ કેમાં ગયું તું? ધૂમમાં. એમ આ પણ સાધ્યાભાવ વ્યાપકી ભૂતાભાવ પ્રતિયોગિત્વ પણ કેમાં જવું જોઈએ? તો અન્વય વ્યાપ્તિ વાળો ધૂમ થાય ને વ્યતિરેક વ્યાપ્તિ વાળો ધૂમ થાય તો પછી ધૂમને અન્વય વ્યતિરેકી અમે કહીએ. તો વ્યતિરેક વ્યાપ્તિનું લક્ષણ બતાવે છે સાધ્યાભાવ વ્યાપકી ભૂતાભાવ પ્રતિયોગિત્વ. બોલો. સાધ્યાભાવ, બોલો બે વાર. સરસ. હવે જો આપણે યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની આ કહ્યું હતું ને, યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની અન્વય વ્યાપ્તિનું કહ્યું હતું. વ્યતિરેક વ્યાપ્તિમાં યત્ર યત્ર વહન્ય ભાવ, યત્ર યત્ર તત્ર તત્ર ધૂમા ભાવ. તો સાધ્યા ભાવ કોણ છે? વન્ય ભાવ છે ને, પર્વતો વહની માન ધુમાત. અહીંયા સાધ્ય કોણ છે? સાધ્યા ભાવ. તો સાધ્યા ભાવ એટલે કે વહન્ય ભાવ. હવે મેં તમને કીધું હતું કે પેલા હોય એ વ્યાપ્ય હોય, બીજું હોય વ્યાપક. એમ અહીંયા વ્યાપ્ય શું હતું? વન્ય ભાવ. અને વ્યાપક કોણ હતું? તો વ્યાપક એટલે કે ધૂમા ભાવ એટલે વ્યાપકી ભૂત અભાવ. કયો અભાવ છે? વ્યાપકી ભૂતાભાવ કહેવાય, વ્યાપકી ભૂતાભાવ કહેવાય કે નહીં? તો સાધ્યા ભાવનો વ્યાપકી ભૂતાભાવ, આમ હેતુનો વ્યાપક એવો સાધ્ય કોણ થાય? વહની. તો અહીંયા એમ પૂછે છે કે સાધ્યા ભાવનો વ્યાપકી ભૂતાભાવ કોણ છે? તો સાધ્યા ભાવ એટલે કે વહન્ય ભાવ વ્યાપકી ભૂતાભાવ કોણ થયો? ધૂમા ભાવ. ઓકે. એ ધૂમા ભાવ, હવે જો આપણે કીધું કે યસ્યા ભાવ સપ્રતિયોગી. શું કીધું? જેનો અભાવ હોય, જેમ કે ઘટા ભાવ છે અહીંયા, તો કોનો અભાવ છે? તો જેનો અભાવ હોય એને પ્રતિયોગી કહેવાય. કોનો અભાવ છે? ઘટ. શું છે? તો ધૂમા ભાવમાં પ્રતિયોગી કોણ થાય? તો સાધ્યા ભાવ વ્યાપકી ભૂતા ભાવ એવો ધૂમા ભાવ થયો, એનું પ્રતિયોગીત્વ કેમાં ગયું? ગયું કે નહીં? એમાં તો વ્યતિરેક વ્યાપ્તિનું લક્ષણ પણ એમાં ઘટ્યું કે નહીં? એટલે સાધ્યા ભાવ વ્યાપકી ભૂતાભાવ પ્રતિયોગિત્વ ગયું ધૂમમાં. તો ધૂમ હેતુમાં જ ગયું ને વ્યતિરેકનું લક્ષણ. સમજણની વાત. સાધ્યા ભાવ વ્યાપકી ભૂતાભાવ પ્રતિયોગિત્વ ખબર પડી. તદઉક્તમ તદઉક્તમ અને કહેવાયું છે કે શું કે છે? વ્યાપ્ય વ્યાપક ભાવો હિ. બોલો. ભાવયોર્યાદૃગિષ્યતે. ત
તયોર ભાવયોસ્તસ્માત વિપરીતઃ પ્રતીયતે અન્વયે સાધનં વ્યાપ્યં સાધ્યં વ્યાપકમુચ્યતે સાધ્યાભાવોન્યથા વ્યાપ્યો વ્યાપકઃ સાધનાત્યયઃ હવે એ શું કહેવા માગે છે જે મેં તમને ગુજરાતી ભાષામાં કીધું છે એ જ વસ્તુ છે સરળ છે સમજવાનો પ્રયાસ કરીએ વ્યાપ્ય વ્યાપક ભાવો હી જો કે વ્યાપ્ય અને વ્યાપક ભાવ વ્યાપ્ય ભાવ અને ભાવયોહો ભાવ એટલે અભાવથી ભિન્ન જે પદાર્થો હોય એને ભાવ પદાર્થ કહેવાય જેમ કે એત્ર એત્ર ધૂમઃ તત્ર તત્ર તો ભાવ પદાર્થ છે ને ધૂમ અને તો જે ભાવ પદાર્થનો વ્યાપ્ય વ્યાપક ભાવ તમે જોયો જોયો ને તયોહો અભાવયોહો પણ એ જે ભાવ છે ધૂમ અને વહની એનો અભાવ એટલે કે વહન ધૂમા ભાવ અને વન્ય ભાવ તો કે એનું વિપરીત વ્યાપ્ય વ્યાપક ભાવો હિ ભાવયોહો યાદૃગુષ્યતે ભાવયોહો એટલે વહની ધૂમયોહો એનો વ્યાપ્ય વ્યાપક ભાવ જેવો તમે જુઓ છો અન્વય વ્યાપ્તિમાં પણ વ્યતિરેક વ્યાપ્તિમાં તયોહો અભાવયોહો વ્યતિરેક વ્યાપ્તિમાં એનો અભાવની જે વાત છે ત્યારે વિપરીત પ્રતીયતે ત્યારે વિપરીત યત્ર યત્ર ધૂમસ તત્ર તત્ર વહની તો પછી અહીંયા યત્ર યત્ર ધૂમા ભાવ તત્ર તત્ર વન્ય ભાવ એમ નથી યત્ર યત્ર વન્ય ભાવ તત્ર તત્ર વિપરીત પ્રતીયતે અન્વયે સાધનમ વ્યાપ્ય પહેલાં જ હું બોલ્યો હતો અન્વય વ્યાપ્તિમાં યત્ર યત્ર ધૂમઃ તત્ર તત્ર વહની તો અન્વય વ્યાપ્તિમાં સાધનમ વ્યાપ્ય હેતુ છે એ શું છે વ્યાપ્ય સાધ્યમ વ્યાપકમ અને વહની શું છે ગર્ભ છે પણ કે છે સાધ્યાભાવો અન્યથા અન્યથા એટલે કે વ્યતિરેક વ્યાપ્તિમાં સાધ્યાભાવો વ્યાપ્ય વ્યતિરેક વ્યાપ્તિમાં કોણ વ્યાપ્ય બને છે સમજાણે સાધ્યાભાવ અન્યથા એટલે કે વ્યતિરેક એનાથી યથા નહીં એટલે એનાથી વિપરીત કે અન્વય વ્યાપ્તિથી ભિન્ન વ્યતિરેક વ્યાપ્તિમાં સાધ્યાભાવો વ્યાપ્ય સાધ્યાભાવ શું છે અને વ્યાપક સાધનાત્યય અને સાધનાત્યય સાધનનો અર્થ થાય હેતુ અત્યય એટલે અભાવ એટલે કે હેતુનો જે અભાવ છે એ શું બની જાય છે વ્યાપક એટલે કે યત્ર યત્ર વન્ય ભાવ તત્ર તત્ર ધૂમા ભાવ તો વન્ય ભાવ શું છે વ્યાપ્ય અને ધૂમા ભાવ શું છે સમજાણી વાત વ્યાપ્યસ્યોચ્ચારણમ પૂર્વમ વ્યાપકસ્ય તતઃ પરમ એવમ પરીક્ષિતા વ્યાપ્તિ સ્ફુટી ભવતી તત્વતઃ વ્યાપ્યનું ઉચ્ચારણ પહેલાં હોય અને વ્યાપકનું પછી હોય એ પ્રમાણે પરીક્ષિત એવી જે વ્યાપ્તિ છે એ સ્ફુટ પ્રસ્ફુટ થાય છે ખબર પડી બધાને સહેલું છે એકદમ હો ચિંતન કરજો અઘરું નથી કંઈ હવે આપણે વાત કરશું કેવલાન્વયી કેની વાત કરશું કેવલ વ્યતિરેકી સમજી ગયા ને તમે એ એમાં હવે સમજાવવાની જરૂર નથી ને કાંઈ સરસ તમારા જેવા વિદ્વાનો હોય પછી તો શું ઘટે ઘટે કાંઈ કે ફદિયા ઘટે હે શું ઘટે ના એ તો ખૂબ છે કેવલાન્વયી હવે આપણે ચર્ચા કરશું કેવલાન્વયી હેતુની કેવલાન્વયી હેતુ પહેલાં ધૂમ હેતુ કેવો હતો ધૂમ હેતુ કેવો હતો અન્વય વ્યતિરેકી હેતુ આ એક જ ભણે છે એક જ ભણે છે મને તો એવું જ લાગે ઘણીવાર ચૂકી ના જતા ભાઈ તો ધૂમ હેતુ કેવો હતો અન્વય વ્યતિરેક
તો અમુક હેતુઓ એવાય હોય કે કેવલાન હોય જ હોય, એમાં વ્યતિરેક થતો જ ન હોય, અભાવ થતો જ ન હોય તો શું કરવું? અભાવ એનો થાય જ નહીં. જો અભાવ થતો હોય, યત્ર ધ્રુમ તત્ર વન્ય, યત્ર યત્ર વન્ય ભાવ તત્ર ધૂમા ભાવ, અભાવ મળે છે. અભાવ ન મળતો હોય તો એને વ્યતિરેકમાં લઈ જાય તો કેવલ અન્વય. જેમ કે ઉદાહરણ જો, લક્ષણ બતાવે છે, અન્વય માત્ર વ્યાપ્તિકમ કેવલ અન્વય. શું કીધું? એટલે તમે એમ કહી શકો કે વ્યતિરેક વ્યાપ્તિ શૂન્યત્વે સતી અન્વય વ્યાપ્તિમત્વમ કેવલાન્વયિત્વમ. કેવલાન્વયનું લક્ષણ શું કરી શકો? વ્યતિરેક વ્યાપ્તિ શૂન્યત્વે સતી, જેમાં વ્યતિરેક વ્યાપ્તિ થઈ શકતી ન હોય. વ્યતિરેક વ્યાપ્તિ શૂન્યત્વે સતી અન્વય માત્ર વ્યાપ્તિમત્વમ કેવલાન્વયિત્વ. જેમ કે યથા ઘટો અભિધેય પ્રમેયત્વાત પટવત. ઘટો અભિધેય, અહીંયા ઘટ અભિધેય પ્રમેયત્વાત પટવત. ઉદાહરણ આપી દીધું જે મહાનસ હતું ને, એમ જો પ્રમેયત્વ અને અભિધેયત્વ આમ જોવા જઈએ તો બે એક છે. જગતના જેટલા પણ પદાર્થો છે એ બધાનું જ્ઞાન થઈ શકે કે નહીં? હે, ભલે આપણે ન કરી શકીએ પણ ઈશ્વરના જ્ઞાનના વિષય તો બધા બને જ છે. તો પ્રમા એટલે જ્ઞાન, પ્રમેય એટલે જ્ઞાન કરવાને યોગ્ય, જ્ઞાનનો વિષય. પ્રમાતુમ યોગ્યમ પ્રમેયમ, પ્રમાતુમ યોગ્યમ પ્રમેયમ. પ્રમા એટલે જ્ઞાન. હા, પ્રમા આપણે જોઈ ગયા, અનુમતિ પ્રત્યક્ષ ને ઉપમિતિ ને શાબ્દ છે ને, તો જ્ઞાન અને જ્ઞાનના વિષય બને જે બધા એને શું કહેવાય? પ્રમેય. તમે ઊભા થઈ જાઓ તો એ બધાને શું કહેવાય? પ્રમેય કહેવાય ને. તો પ્રમાણે યોગ્ય હોય એને જો પ્રમેય કહેવાય છોકરાઓ, તો જગતમાં જેટલા પણ પદાર્થો છે બધા શું છે? જ્ઞાનના વિષય છે. જ્ઞાનના વિષય મીન્સ જેને તમે જાણી શકો તેવા. હા, તમે એમ કહેશો ગુરુજી આપણે બધાને ક્યાં જાણી શકીએ? તો ભલે આપણે બીજા કોઈ જાણી શકે, બીજા ના જાણી શકે, મનુષ્ય ના જાણી શકે, તો દેવો છે, દેવો ના જાણી શકે, તો દેવાધિદેવ છે, દેવાધિદેવનો જાણી શકતા હોય ઇન્દ્ર, તો પછી પરબ્રહ્મ પરમાત્માના જ્ઞાનના વિષય તો બધાય છે. બધું શું છે? શું છે જગતમાં બધું શું છે ભાઈ? પ્રમેય. અને અભિધેય એટલે શું? તો કે અભિધાતુમ યોગ્ય. જેટલા પણ શબ્દો છે બધા અભિધાને યોગ્ય છે. અભિધા એટલે શું? એક પ્રકારની શક્તિ છે. પણ તમે એમ સમજો, અભિધાતુમ યોગ્ય એટલે કહેવાને યોગ્ય. તો જગતના જેટલા પણ પદાર્થો છે બધા પ્રમેય છે, એ બધા અભિધેય છે. જેને જાણી શકાય એને કહી પણ શકાય. હા, આત્માને જાણી પણ શકાય છે. તો આત્માને કહી શકાતો નથી, પણ એના વિશે બધું કહી શકાય છે. એના વિશે શાસ્ત્રોના શાસ્ત્રો લખી છે. જગતના જેટલા પણ પદાર્થો છે, અથવા એમ સમજીએ લૌકિક પ્રત્યક્ષની વાત છે, ઈશ્વરના પ્રત્યક્ષની નહીં, આત્મપ્રત્યક્ષની નહીં, લૌકિક પ્રત્યક્ષની વાત છે, તો બધા પદાર્થો અભિધેય છે. તો યત્ર આમ કયો તમે કે ઘટ અભિધેય પ્રમેયત્વાદ, ઘટ અભિધેય છે કારણ કે પ્રમેય છે. યત્ર યત્ર પ્રમેયત્વમ તત્ર તત્ર અભિધેયત્વમ. સરસ. યદિ થાકે વાનમાન તાહી છાદી સાધ્ય જાન, નાહી થાકે વાનમાન ત્વ જોડી સાધ્ય જાય. તો અભિધેયત્વ એ શું થયું? સાધ્ય. તો યત્ર યત્ર પ્રમેયત્વમ તત્ર તત્ર અભિધેયત્વમ, આ શું થયું? સાધ્યનું આપણે અન્વય વ્યાપ્તિ છે ને. તો યત્ર યત્ર પ્રમેયત્વમ તત્ર તત્ર અભિધેયત્વમ, જેસે પટ, પટમાં અભિધેય પ્રમેયત્વ છે ને અભિધેયત્વ છે. યત્ર યત્ર પ્રમેયત્વમ તત્ર તત્ર અભિધેયત્વ. તો પછી એવી રીતે થઈ શકે કે યત્ર યત્ર અભિધેયત્વ ભાવ તત્ર તત્ર પ્રમેયત્વ ભાવ યથા, તો કે મળશે જ નહીં. ક્યાંય પ્રમેયત્વનો અભાવ નથી કે અભિધેયત્વનો અભાવ નથી, તો કેવલ કેવલાન્વય અન્વય વ્યાપ્તિ ખાલી થઈ. ખબર પડી વાત? એટલે કે જો અત્ર પ્રમેયત્વાભિધેયત્વયોર, અહીં પ્રમેયત્વ અને અભિધેયત્વની વ્યતિરેક વ્યાપ્તિર નાસ્તી, એનું વ્યતિરેક વ્યાપ્તિ નથી. કેમ? સર્વસ્યાપી પ્રમેયત્વાત અભિધેયત્વાચ, બધું જ પ્રમેય અને અભિધેય હોવાથી એટલે અન્વય વ્યાપ્તિ મળશે નહીં. બોલો. અભિધાતુમ યોગ્ય,
જેને તમે કહી શકો. જેમ કે આ મારા હાથમાં પુસ્તક છે તો આને હું કહી શકું કે નહીં, આના વિશે કહી શકું કે નહીં, એને અભિધેય કહેવાય. અભિધા એક શક્તિ છે, એને એ શક્તિનો વિષય જે પણ બને એ બધા અભિધેય છે. ખબર પડી? હે? અને એનું પદકૃત્ય જોઈ લઈએ. કેવલાન્વયન લક્ષણમ આહ, કેવલાન્વયનું લક્ષણ કહે છે, શું કહે છે? અન્વયેનૈવ વ્યાપ્તિઃ યસ્મિં તસ્તથા, જેમાં અન્વયથી જ વ્યાપ્તિ થાય. પછી કહે છે પ્રમેયત્વાભિધેયત્વયોઃ વ્યતિરેક વ્યાપ્તિમ નિરાકરોતિ. પ્રમેયત્વ અને અભિધેયત્વની વ્યતિરેક વ્યાપ્તિનું નિરાકરણ કરે છે. કેના દ્વારા? અત્રેતી. મૂળમાં શું લખ્યું? અત્ર. પ્રમેયત્વાભિધેયત્વ વ્યતિરેક વ્યાપ્તિ નાસ્તી, કારણ કે સર્વસ્યાપી પ્રમેયત્વાત અભિધેયત્વાત ચ. અભિધેયત્વ સાધ્યક અનુમાન ઇત્યર્થ, એટલે કે જ્યાં અભિધેયત્વ સાધ્ય છે એવા અનુમાનના ઉદાહરણ બતાવે છે. કુતઃ તન નિષેધ તત્ર હેતુમાહ, કેમ એનો નિષેધ કરો છો? અભિધેયત્વ પ્રમેય, તો કે સર્વસ્યાપી પ્રમેયત્વાદ અભિધેય, બધું આખા જગતમાં જેટલું પણ છે એ બધું શું છે? પ્રમેય છે ને અભિધેય છે. જો છે જ એનો અભાવ ક્યાંથી હોય? હા, છે એ નહીં નહીં છે એવું કહેવાય? તો પછી પદાર્થ માત્રસ્ય, સર્વસ્યાપી એટલે પદાર્થ માત્રસ્ય. આગળ તથા ચ સકલ પદ અભિધેયત્વસ્ય ઈશ્વર પ્રમા વિષયત્વસ્ય ચ અત્યંતાભાવ પ્રતિયોગિત્વ રૂપ કેવલાન્વયિત્વેન તદભાવ અપ્રસિદ્ધ્યા તદ્ઘટિક વ્યતિરેક વ્યાપ્તિર ન સંભવતી ઇતિ ભાવઃ. કહે છે કે સકલ પદ અભિધેયત્વસ્ય ઈશ્વર પ્રમા વિષયત્વસ્ય, કોઈ એમ કે અમારા જેવા મનુષ્યથી બધા પદાર્થો કહી શકાય એવા નથી, અભિધેય નથી અથવા પ્રમેય નથી, તો કે છે સકલ પદનું અભિધેયત્વ ઈશ્વર પ્રમા વિષયત્વ છે. પણ ઈશ્વરના પ્રમાણનો વિષય તો છે જ ને અભિધેય. હે? ચ અત્યંત અભાવ અપ્રતિયોગિત્વ રૂપ, એટલે એના અત્યંત અભાવ ન મળે. ઈશ્વરના પ્રત્યક્ષના પ્રમેય બધા અભિધેય બધા છે તો એનો અભાવ મળે? અભાવ મળે તો પ્રમેય અને અભિધેય એ શું બને? પ્રતિયોગી બને. તો એનો અભાવ નથી મળ્યો માટે એ શું બન્યા? બધા પ્રતિયોગી ના બની, એટલે કે અપ્રતિયોગી છે. એટલે કે છે જો અત્યંતાભાવ પ્રતિયોગિત્વ રૂપ, અત્યંતાભાવા પ્રતિયોગી, અત્યંતાભાવનો અપ્રતિયોગિત્વ રૂપ કેવલાન્વયી હોવાથી તદ અભાવ અપ્રસિદ્ધ્યા, એટલે કે એનો અભાવ એટલે કે સાધ્યાભાવનો અભાવ, તદ અભાવ અપ્રસિદ્ધ, અપ્રસિદ્ધ હોવાના કારણે તદ ઘટિતક એટલે કે સાધ્યાભાવથી ઘટિત એવી જે વ્યાપ્તિ છે વ્યતિરેક વ્યાપ્તિ એ પણ સંભવિત નથી. માટે કેવલાન્વયી થયું. અત્યંતાભાવા પ્રતિયોગિત્વ કેવલાન્વયિત્વ, એટલા માટે જ કેવલાન્વયિત કોને કહેવાય? સર્વત્ર વિદ્યમાનત્વ કેવલાન્વયિત્વ, સર્વત્ર અથવા અત્યંતાભાવા પ્રતિયોગિત્વ કહેવાય કે નહીં? અત્યંતાભાવનું અપ્રતિયોગી, અત્યંતાભાવનું ક્યાંય પ્રમેયત્વાભાવ મળે, ક્યાંય અભિધેયત્વાભાવ મળે નહીં ને, તો જે અપ્રતિયોગી હોય અત્યંતાભાવનું એ જ શું થયું? કેવલાન્વયી. સમજાણી વાત? આ પ્રમાણે તમારે અહીંયા પદકૃત્યનું પૂરું થયું છે. કાલે આપણે વ્યતિરેક વ્યાપ્તિનું લક્ષણ સમજશું. ત્યાં સુધીનું આટલું તમે ચિંતન કરીને આવજો. જય શ્રી કૃષ્ણ.